गुड मॉर्निंग स्टूडेंट्स, MVM कॉलेज ऑफ कॉमर्स मैनेजमेंट एंड IT राजकोट, BCom सेम 5 स्टूडेंट्स एंड BBA सेम 3 स्टूडेंट्स, सब्जेक्ट बिजनेस स्टैटिस्टिक्स. In this subject, we are start a chapter 1, unit number 1, correlation. It means linear correlation. In the chapter of linear correlation, there are main two methods, Karl-Pearson method and Charles Edward Spearman's method. In the Karl Pearson's method, there are different three formula we are using. Method number one, when observation was very small. Method number two, when means are not fraction. And method number three, it is called for UV method. And in the Spearman method, in the method of Spearman, there are three different methods. We were study about the last few lectures. When rank was given, method number one, in the Spearman method. Method number two, when rank was given by three judges. And method number three, when rank was not given. In the method number three, when rank was not given, then the two different method we are using. For example, rank was not given, then we are giving highest number is the first rank, and similarly reducing the rank. Okay, so I think this portion is perfect clear for all the students. Thereafter, we are start a bivariate method. In the bivariate method, you are easily decide the question is related to bivariate, because in the question of bivariate, it is given for the main two portions, X and Y. In the X side, some classes are given, and in the Y side also some classes are given. Okay, and in the bivariate method, we are using the two different criteria. For example, in the given class, the class length will be same, 0 to 10, 10 to 20, 20 to 30, 30 to 40. And similarly, in the class given Y, the class interval will be same for 0 to 20, 20 to 40, 40 to 60. Okay, then after one question for bivariate, you are calculate in the directly given the value. It means not given in the class, but the given value directly. Suppose in the X, 10, 15, 20 and 25. So when you calculate the mid value, then mid value will be same for the value. For example, X ma 10 hoy to any mid value pan ketli aavse 10. 15 hoy to mid value pan aavse 15. 20 hoy to 20 and 25 hoy to 25. It means the mid value will be same. Okay, so you are calculate a long sums. There are total 7 methods. I have explained these 7 methods. First 3 method is related to Karl Pearson, then 3 method related to Spearman's method. It is called for also rank correlation method, and last method number 7, it's related to bivariate method. Okay,
After that, we are start today short sums. In the short sums, the different varieties in the short sums, જે સ્ટુડન્ટ્સને ટ્વેલ્થમાં સ્ટેટિસ્ટિક્સ હતું તે લોકોને ખ્યાલ હશે કે ઘણા બધા પ્રકારના શોર્ટ સમ્સ આવે છે. યુનિવર્સિટીની એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારીએ તો શોર્ટ સમ્સ બહુ ઓછા પૂછાય છે, પણ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. આપણે એક વખત પરફેક્ટ કરી લઈએ આખું ચેપ્ટર તો કંઈ પ્રોબ્લેમ થાય નહીં, એટલે શોર્ટ સમ્સ પણ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. Today we are start a different short sums. There are four method. I explain today the varieties of short sums. There are total 10 to 12 varieties in the chapter of correlations for the calculation of short sums. Today we are start short sums. In the short sums, first method number one, when the given data directly and you are put only the formula. In our PDF file, not given the name of the method, but I have a number given the short sums. So I explain the question in the our PDF file and you are easily understood, and then after you calculate, I am giving the questions, so you are calculate the practice for the short sums related to two or three sums. Aaj apne short sums ni shuruaat kariye chhiye. Short sums ma mota bhage 10-12 રીતના જુદા જુદા પ્રકારના શોર્ટ સમ્સ આવે છે. એ શોર્ટ સમ્સની અંદર દરેક મેથડની અંદર શોર્ટ સમ્સમાં જુદી જુદી ફોર્મ્યુલા લેવાની થાય છે. ખાસ કરીને ક્વેશ્ચન્સ ઓળખવો કે ભાઈ શોર્ટ સમ્સમાં કઈ ફોર્મ્યુલા આવશે, આ મહત્વનું છે. શોર્ટ સમ્સનો ક્વેશ્ચન વાંચ્યા પછી કઈ રીતે તેને કેલ્ક્યુલેટ કરવો એ ઓળખતા આવડી જાય તો શોર્ટ સમ્સ કેલ્ક્યુલેટ કરવો તમારા માટે ઇઝી રહેશે. આજે આપણે ચાર જુદી જુદી રીતના શોર્ટ સમ્સ જોઈએ અને એના રિલેટેડ હું તમને PDF ફાઇલમાંથી નંબર આપું છું. તે નંબરના ક્વેશ્ચન પ્રેક્ટિસ બને તો આજે જ તમે લોકો કરી લેજો. મેથડના નામ નથી લખેલા શોર્ટ સમ્સની અંદર, પણ ડાયરેક્ટ PDF ફાઇલમાં ક્વેશ્ચન નંબર 40થી સ્ટાર્ટ કરી અને 72 or 78 સુધીના શોર્ટ સમ્સ આપેલા છે. મેં એવો પ્રયત્ન કરેલો છે કે બને ત્યાં સુધી 2 or 3 શોર્ટ સમ્સના ક્વેશ્ચન સિમિલર સાથે રાખ્યા છે, જેથી કરીને તમે લોકો 2 or 3 સમની પ્રેક્ટિસ કરી શકો. તો એમાંની આજે પહેલી મેથડ આપણે શોર્ટ સમની સ્ટાર્ટ કરીએ, જેનો ક્વેશ્ચન તમારી પાસે PDF ફાઇલમાંથી હશે તો PDF ફાઇલમાંથી પહેલાં ક્વેશ્ચન લખી લ્યો અને પછી તમે વિડીયો આગળ રન કરીને જુઓ તો પણ ઇઝી પડશે. અધરવાઇઝ ક્વેશ્ચન મેં આમાં પણ લખેલો છે, એમાંથી પણ એક્સપ્લેન કરાવું છું, સમજી અને પછી પ્રેક્ટિસ કરવાની રહેશે. ઓકે, ફર્સ્ટ શોર્ટ સમ્સ આપણે ક્વેશ્ચન નંબર 40નો લઈએ, જ્યાંથી શોર્ટ સમ સ્ટાર્ટ થાય છે. ક્વેશ્ચન નંબર 40નો શોર્ટ સમ્સમાં ક્વેશ્ચન આ પ્રકારનો છે. n ઇઝ ઇક્વલ ટુ 9, સિગ્મા એક્સ ઇઝ ઇક્વલ ટુ 42, સિગ્મા એક્સ સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 285, સિગ્મા એક્સ વાય ઇઝ ઇક્વલ ટુ 276, સિગ્મા વાય ઇઝ ઇક્વલ ટુ 45, એન સિગ્મા વાય સ્ક્વેર 301. આ આપણને ક્વેશ્ચનની અંદર આપેલું છે.
ખાસ કરીને ક્વેશ્ચન્સ જ્યારે જોશો ત્યારે એની અંદર આપેલું જ હશે એન ઇઝ ઇક્વલ ટુ 9 સિગ્મા એક્સ 42 સિગ્મા એક્સ સ્ક્વેર 285 સિગ્મા એક્સ વાય 276 સિગ્મા વાય 45 એન્ડ સિગ્મા વાય સ્ક્વેર 301 આ આપણને આપેલું છે બરાબર. હવે આવો આપણને ક્વેશ્ચન્સ આપેલો હોય તો ફર્સ્ટ આપણે લખવાની થાય ફોર્મ્યુલા. આઈ થિંક ફોર્મ્યુલા બધાને યાદ હશે. શોર્ટ સમનો ક્વેશ્ચન ધ્યાનથી જુઓ તો એમાં એન આપેલો છે, સિગ્મા એક્સ આપેલા છે, સિગ્મા એક્સ સ્ક્વેર છે, સિગ્મા એક્સ વાય છે, સિગ્મા વાય છે અને સિગ્મા વાય સ્ક્વેર છે. તો આટલું તમે જ્યારે રીડ કરો છો તો તમને એક્ઝેક્ટલી યાદ આવી જવું જોઈએ કે આની ફોર્મ્યુલા આપણે જે લોંગ સમમાં યુઝ કરી હતી એના બધા કોલમનો ટોટલ આપેલો જ છે. સિમ્પલી આપણે ખાલી ફોર્મ્યુલા મૂકવાની છે અને ફોર્મ્યુલામાં વેલ્યુ પુટઅપ કરવાની છે, જે ઓલરેડી તમને લોકોને આવડે છે. તો સ્ક્રીન ઉપર જો ધ્યાનથી ફોર્મ્યુલા તમારી આ રીતે આવશે. આર ઇઝ ઇક્વલ ટુ એન સિગ્મા એક્સ વાય માઇનસ સિગ્મા એક્સ સિગ્મા વાય અંડરરૂટ અપોનમાં અંડરરૂટ ફર્સ્ટ અંડરરૂટમાં એન સિગ્મા એક્સ સ્ક્વેર માઇનસ સિગ્મા એક્સ હોલ સ્ક્વેર ઇન્ટુ સેકન્ડ અંડરરૂટમાં એન સિગ્મા વાય સ્ક્વેર માઇનસ સિગ્મા વાય હોલ સ્ક્વેર. આ ફોર્મ્યુલા તમારે લખવાની. આફ્ટર ધેટ ફોર્મ્યુલા લખાઈ જાય પછીનું સ્ટેપ આવશે તમારે વેલ્યુ પુટઅપ કરવાની. તો તમે વેલ્યુ પુટઅપ કરશો એન ઇઝ ઇક્વલ ટુ 9 સિગ્મા એક્સ વાય ઉપર જ છે આપણી પાસે 276 માઇનસ સિગ્મા એક્સ એટલે 42 સિગ્મા વાય મીન્સ 45 એન ઇઝ ઇક્વલ ટુ 9 અપોનમાં અંડરરૂટમાં સિગ્મા એક્સ સ્ક્વેર 285 યુ ઓલરેડી સ્ક્વેર છે આપણે સ્ક્વેર કરવાનો નથી સો ડાયરેક્ટલી રાઇટ 285 માઇનસ સિગ્મા એક્સ એટલે 42 અને એનો હોલ સ્ક્વેર સેકન્ડ અંડરરૂટમાં એન ઇઝ ઇક્વલ ટુ 9 સિગ્મા વાય સ્ક્વેર એટલે 301 માઇનસ સિગ્મા વાય એટલે 45 અને હોલ સ્ક્વેર. આ તમે ઓલરેડી એક વખત ફોર્મ્યુલા એપ્લાય કરેલી જ છે. ઓકે, ધેન આફ્ટર યુ આર મલ્ટીપ્લાય ધ ટુ વેલ્યુઝ. એના પછીનું સ્ટેપ જુઓ ધ્યાનથી. તો 9 ઇન્ટુ 276 તમે કેલ્ક્યુલેટરમાં કરશો સો યોર આન્સર ઇઝ 2484 માઇનસ 42 ઇન્ટુ 45 કરશો એટલે આન્સર આવશે 1890 અપોન અંડરરૂટમાં 9 ઇન્ટુ 285 કરશો એટલે આન્સર આવશે 2565 માઇનસ 42નો સ્ક્વેર કરશો એટલે આન્સર આવશે 1764. ઓકે, ઇન ધ સેકન્ડ અંડરરૂટ 9 ઇન્ટુ 301 તમે કરશો આન્સર આવશે 2709 માઇનસ 45નો સ્ક્વેર કરશો એટલે આન્સર આવશે 2025. ટોટલ 6 સ્ટેપમાં આપણો આન્સર આવે છે. સ્ટેપ 1 એટલે ફોર્મ્યુલા, સ્ટેપ 2 એટલે ફોર્મ્યુલામાં વેલ્યુ પુટઅપ કરવાની, સ્ટેપ 3 એટલે 2 વેલ્યુનું મલ્ટિપ્લિકેશન થાય છે. આફ્ટર મલ્ટિપ્લિકેશન નેક્સ્ટ સ્ટેપ સબટ્રેક્શન્સ આવશે. 2484 માઇનસ 1890 કરશો આન્સર મળશે 594 અપોનમાં અંડરરૂટમાં પણ સબટ્રેક્શન આવશે 2565 માઇનસ 1764 એટલે આન્સર આવશે 801 2709 માઇનસ 2025નું સબટ્રેક્શન કરશો એટલે આન્સર આવશે 684. આફ્ટર સબટ્રેક્શન્સ અપોનમાં અંડરરૂટ છે, પહેલાં બેનું મલ્ટિપ્લિકેશન થશે પછી એનું અંડરરૂટ કાઢી નાખવાનું એટલે સ્ટેપ આવશે 594 અપોન 801 ઇન્ટુ 684 કેલ્ક્યુલેટરમાં કરો અને એનું અંડરરૂટ કાઢશો તો આન્સર આવશે 740.19 આપણે અહીંયા લખી લેશું. અને ત્યારબાદ ડિવિઝન કરીએ 594 ડિવાઇડ બાય 740.19 યોર આન્સર ઇઝ 080 એન્ડ 080 ઇઝ ધ કરેક્ટ આન્સર બીકોઝ ધ આન્સર લાઇઝ બિટવીન માઇનસ 1 ટુ પ્લસ 1. જો તમારો આન્સર માઇનસ 1 ટુ પ્લસ 1ની બિટવીનમાં આવે તો સમજી જવાનું કે તમારો આન્સર છે એ કેવો છે, રાઇટ છે. ઓકે, સો ધીસ ઇઝ ધ ફર્સ્ટ મેથડ ઓફ શોર્ટ સમ
क्वेश्चन नंबर 40 હવે 42 બરાબર અગેન આઈ રિપીટ 42 પીડીએફ ફાઇલમાં જે ક્વેશ્ચન છે એ આ મેથડના આપેલા છે સો યુ આર કેલ્ક્યુલેટ ધીસ થ્રી ક્વેશ્ચન ઇન યોર નોટબુક ઇન ધ મેથડ નંબર 1 શોર્ટ સમ્સ નાવ ધ મેથડ નંબર 2 ઓફ શોર્ટ સમ્સ ઇઝ ક્વેશ્ચન નંબર 43 In the question number 43, when you read the question, n is equal to 10, sigma x is equal to 300, sigma y is equal to 260, then sigma x minus x bar 232, then sigma y minus y bar is equal to 248. Here the square, here the some mistake in the writing from the questions, sigma x minus x bar whole square is 232 and sigma y minus y bar whole square ઇઝ ઇક્વલ ટુ 248. અહીંયા ક્વેશ્ચન લખવામાં મિસ્ટેક છે, અહીંયા સ્ક્વેર હોય, અહીંયા પણ સ્ક્વેર હશે ક્વેશ્ચનમાં, ખાસ જોજો. બરાબર, ધેન આફ્ટર સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર એન્ડ વાય માઇનસ વાય બાર ઇઝ ઇક્વલ ટુ 225, આટલી ઇન્ફોર્મેશન આપણી પાસે અવેલેબલ છે. ઓકે, આટલી ઇન્ફોર્મેશન જો આપણી પાસે અવેલેબલ હોય તો ફર્સ્ટ વી આર ધ ચેક, કારણ કે અહીંયા એક્સ માઇનસ એક્સ બાર હોલ સ્ક્વેર આપેલો છે, અહીંયા સ્ક્વેર છે અને અહીંયા પણ સ્ક્વેર છે. સિગ્મા વાય માઇનસ વાય બાર હોલ સ્ક્વેર છે 248, સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર હોલ સ્ક્વેર છે 232, અને સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બારનો આન્સર છે 225. તો ફર્સ્ટ આપણે ચેક કરશું કે ભાઈ એક્સ બાર અને વાય બારનો આન્સર પરફેક્ટ છે કે નહીં. ઇફ તમે ચેક ન કરો તો પણ ચાલે, પણ કેલ્ક્યુલેશનમાં પરફેક્ટ જોઈ લઈએ કે એક્સ બાર અને વાય બારનો આન્સર પરફેક્ટ આવવો જોઈએ. ઇટ મીન્સ ડિજિટમાં ન આવવો જોઈએ, ફ્રેક્શનમાં ન આવવો જોઈએ. સો ફર્સ્ટ ઓફ ઓલ યુ આર ચેક ઇટ કે એક્સ બાર અને વાય બારનો આન્સર પરફેક્ટ આવે છે કે નહીં. તો એક્સ બારની ફોર્મ્યુલા આપણે એપ્લાય કરશું, સિગ્મા એક્સ અપોન એન, સો 300 અપોન એન એટલે 10 30. વાય બારની ફોર્મ્યુલા એપ્લાય કરશું, સિગ્મા વાય અપોન એન, આઈ થિંક ધીસ ફોર્મ્યુલા યુ વેર સ્ટડી અબાઉટ ધ સ્ટાન્ડર્ડ 8, સિગ્મા વાય અપોન એન, સો યોર આન્સર ઇઝ 26. સો હિયર ધ આન્સર ઓફ એક્સ બાર એન્ડ વાય બાર ઇઝ ધ પરફેક્ટ. આફ્ટર ધેટ યુ આર રાઇટ ધ ફોર્મ્યુલા. આ ફોર્મ્યુલા પણ તમે લોંગ સમમાં કેલ્ક્યુલેટ કરેલી છે, આર ઇઝ ઇક્વલ ટુ સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બાર અપોન અંડરરૂટ સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર હોલ સ્ક્વેર અને સેકન્ડ અંડરરૂટ સિગ્મા વાય માઇનસ વાય બાર હોલ સ્ક્વેર. જસ્ટ યુ પુટ ધ વેલ્યુ ઇન ધ ફોર્મ્યુલા. તો સિગ્મા એક્સ માઇનસ એક્સ બાર વાય માઇનસ વાય બારનો આન્સર ઉપર જુઓ 225 આપેલો છે, અપોન અંડરરૂટ સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો હોલ સ્ક્વેર 232, અને અહીંયા 232 લખશું, અને સેકન્ડમાં સિગ્મા વાય માઇનસ વાય બાર હોલ સ્ક્વેર 248. ધેન આફ્ટર એના પછીનું સ્ટેપ 225 ઉપર એમનેમ રહેશે, અપોન 232 અને 248નું મલ્ટિપ્લિકેશન કરી લ્યો અને એનું અંડર રૂટ તમે કેલ્ક્યુલેટ કરો તો આન્સર આવશે 239.86. અને ધેન આફ્ટર તમે ડિવાઈડ કરો, સો યોર આન્સર ઇઝ 0.94. અને આ આન્સર પણ આપણો માઇનસ વનથી પ્લસ વનની વચ્ચે આવે તો સમજી લેવાનું કે આપણો આન્સર છે એ કેવો છે, રાઇટ છે. ઇટ મીન્સ આપણો આન્સર રાઇટ છે કે રોંગ છે એ આપણને એક્ઝામમાં જ આઈડિયા આવી જશે કે આન્સર છે એ 0.94 છે, એટલે કે આન્સર આપણો સાચો છે. આ થઈ તમારી શોર્ટ સમની સેકન્ડ મેથડ, જેમાં તમે ક્વેશ્ચન નંબર 43 અને 44 કેલ્ક્યુલેટ કરી શકશો.
Again, I repeat the question number 43 and 44. एक पेज नी अंदर तमे क्वेश्चन नंबर खास लगता जाओ. पहला मैं तमने क्वेश्चन आपा 42 42, देन सेकंड मेथड ना क्वेश्चन आपा मैं तमने 43 and 44. 43 ए मैं एक्सप्लेन कर्यो छे, एना जेवो ज क्वेश्चन छे 44. दिस इज द सेकंड मेथड ऑफ शॉर्ट सम. नाउ द थर्ड मेथड इज इन द क्वेश्चन नंबर 59. વચ્ચેના ક્વેશ્ચન આપણે પછી લેશું, અલગ અલગ મેથડના ક્વેશ્ચન છે, બરાબર. હું આજે ક્વેશ્ચન લઉં છું 59 થી 63, જે થર્ડ મેથડ છે તમારી 59 ટુ 63. ઓકે, એમાંથી આપણે ક્વેશ્ચન પહેલાં લઈએ છીએ 59. ઇન ધ ક્વેશ્ચન નંબર 59, આર ઇઝ ઇક્વલ ટુ 0.76 ક્વેશ્ચનમાં જ આપેલું છે, 0.76 ક્વેશ્ચનમાં આપેલું છે. સેકન્ડ આપેલું છે n 20, અને ક્વેશ્ચન પૂછ્યો છે PE ઇઝ ઇક્વલ ટુ ક્વેશ્ચન માર્ક. PEનો મતલબ થાય પ્રોબેબલ એરર. PEનો મતલબ થશે પ્રોબેબલ એરર. ફર્સ્ટ ઓફ ઓલ વી આર clear about the concept of probable error. Probable error ને ગુજરાતીમાં કહેવાય સંભવિત દોષ. જ્યારે આપણે કોરિલેશન ફાઇન્ડ કરતા હોય ત્યારે કોરિલેશન બે રીતે ફાઇન્ડ આઉટ થાય. વન, પોપ્યુલેશનનો કોરિલેશન ફાઇન્ડ થાય, પોપ્યુલેશનને કહેવાય સમષ્ટિ. અને સેકન્ડ, કોરિલેશન ફાઇન્ડ થાય સેમ્પલનો. સેમ્પલ એટલે નિદર્શ. દેર આર ટુ કોરિલેશન એકચ્યુઅલમાં. જે ડેટા તમે કલેક્ટ કરો છો એ ડેટાની અંદરથી ટુ કોરિલેશન ફાઇન્ડ થાય. ફર્સ્ટ કોરિલેશન ઇઝ રિલેટેડ ટુ પોપ્યુલેશન એન્ડ સેકન્ડ કોરિલેશન ઇઝ રિલેટેડ ટુ સેમ્પલ. પોપ્યુલેશન કોરિલેશન જે છે ઇટ ઇઝ ડિનોટેડ બાય કેપિટલ આર, એન્ડ સેમ્પલ કોરિલેશન ઇઝ ડિનોટેડ બાય સ્મોલ આર. તો આપણે પોપ્યુલેશન કોરિલેશન અને સેમ્પલ કોરિલેશનનો જો ડિફરન્સ કરીએ, બરાબર, એકચ્યુઅલમાં ઓરિજિનલ ડેટા છે એ પોપ્યુલેશન કહેવાય, અને સેમ્પલ એટલે આપણે એમાંથી ઓબ્ઝર્વેશન સિલેક્ટ કર્યા હોય. તો પોપ્યુલેશનના કોરિલેશન અને સેમ્પલના કોરિલેશન વચ્ચે માઇનોર ડિફરન્સ આવવાના ચાન્સ રહે. હવે આ માઇનોર ડિફરન્સ માં કેટલી એરર આવવાના ચાન્સ રહે, તો એ એરર ફાઇન કરવા માટે આપણે યુઝ કરીએ છીએ પ્રોબેબલ એરર, એટલે કે પ્રોબેબલ એરરની ફોર્મ્યુલા, જેના થ્રુ તમે ફાઇન્ડ આઉટ કરી શકો કે ભાઈ આટલી એરર આવશે, આટલી એરર આવવાના ચાન્સ રહે. ઇટ ઇઝ કોલ્ડ ફોર પ્રોબેબલ એરર. તો પ્રોબેબલ એરર જ્યારે ક્વેશ્ચનમાં પૂછ્યું હોય એની ફોર્મ્યુલા યાદ રાખો. ઇટ ઇઝ અ ન્યૂ ફોર યુ, બિકોઝ આપણે લોંગ સમમાં ક્યાંય પ્રોબેબલ એરર ફાઇન્ડ આઉટ કરેલું નથી. ઓકે, સો ઇન ધ ફોર્મ્યુલા ઓફ પ્રોબેબલ એરર ફિક્સ ફોર્મ્યુલા છે 0.6456745, ધેન બ્રેકેટ 1 - r² અપોન અંડરરૂટ n. આ એની ફોર્મ્યુલા થઈ. આ ફોર્મ્યુલામાં 0.6745 એ ફોર્મ્યુલાના જ છે જે તમારે ડાયરેક્ટ મૂકવાના છે, એટલે તમારે ફોર્મ્યુલા યાદ રાખવાની છે. મલ્ટિપ્લિકેશનમાં સીધે સીધું આવશે 1 - r² અને અપોન અંડરરૂટ n. આ તમારો ફોર્મ્યુલાનો કન્સેપ્ટ થયો, બરાબર. હવે ક્વેશ્ચનની અંદર જ્યારે લખવું હોય કે પ્રોબેબલ એરર ફાઇન્ડ કરવાની છે, ત્યારે આપણે આ ફોર્મ્યુલા લખવાની. પહેલાં ફોર્મ્યુલાની અંદર આપણી પાસે ટુ વેલ્યુ આપણે પુટઅપ કરવાની છે, વન ઇઝ આર અને સેકન્ડ એન, જે ક્વેશ્ચનમાં આપેલું જ છે, એટલે ઇઝીલી આપણે ઓળખી શકશું કે આર આપેલા છે, એન આપેલા છે. તો ફોર્મ્યુલામાં વેલ્યુ મૂકીએ તો એના પછીનું સ્ટેપ આવશે 0.6745 બ્રેકેટમાં 1 - આરનો આન્સર છે 0.76. તો 0.76નો તમારે શું કરવાનો છે, સ્ક્વેર.
0.76 નો સ્ક્વેર કેલ્ક્યુલેટરમાં કરો એટલે આન્સર આવશે 0.5776. હિયર વી રાઇટ ઓલવેઝ 4 ડિજિટ. જ્યારે તમે સ્ક્વેર કરો છો ત્યારે અહીંયા તમારે બને તો 4 ડિજિટ આન્સરમાં બતાવવાના રહેશે. અપોન અંડર રૂટમાં એન ઇઝ ઇક્વલ ટુ 20. ધેન નેક્સ્ટ સ્ટેપ, એના પછીનું સ્ટેપ આવશે 0.6745, એમ નંબર રહેશે. વનમાંથી આરનો સ્ક્વેર એટલે કે 0.5776 તમે માઇનસ કરો તો તમને આન્સર મળશે 0.4224. અને અપોનમાં 20નું અંડર રૂટ તમે કરશો તો તમને આન્સર મળશે 4.472. ધેન આફ્ટર, એના પછીનું સ્ટેપ ઉપર મલ્ટિપ્લિકેશન કરો 0.6745 ઇન્ટુ 0.4224નું મલ્ટિપ્લિકેશન કરો એટલે આન્સર આવશે 0.2849088. અને અપોનમાં એમનેમ રહેશે. ધેન આફ્ટર તમે ડિવાઈડ કરો એટલે તમારો આન્સર આવી જશે પ્રોબેબલ એરર. પ્રોબેબલ એરરનું આન્સર 0.063. બરાબર, અહીંયા કોઈ લિમિટ નથી કે આજી આની વચ્ચે જ આન્સર આવવો જોઈએ. હવે ઘણી વખત આની સાથોસાથ બરાબર પ્રોબેબલ એરર 59 નંબરના ક્વેશ્ચનમાં બીજું પણ પૂછ્યું છે કે ફાઇન્ડ ધ લિમિટ્સ, એટલે કે લિમિટ ફાઇન્ડ કરવાની છે. તો જ્યારે લિમિટ ફાઇન્ડ કરવાનું કીધું હોય તમને ત્યારે તમારે એક નાનકડી એક્સ્ટ્રા ફોર્મ્યુલા એપ્લાય કરવાની થશે. જે ફોર્મ્યુલા અહીં આપેલી છે આર ઇઝ પ્લસ ઓર માઇનસ પીઈ. પીઈ મીન્સ પ્રોબેબલ એરર. આનો મતલબ કે જે તમે પ્રોબેબલ એરર ફાઇન્ડ કરી લ્યો પછી તમારે એમાં આર સાથે એક વખત પ્લસ કરવાના છે, એક વખત માઇનસ કરવાના છે. ફોર્મ્યુલા પ્રમાણે છૂટું પાડીએ તો આર પ્લસ ઓર માઇનસ પીઈ એટલે કે આરનો આન્સર છે 0.76, પ્લસ ઓર માઇનસ પીઈનો આન્સર છે 0.063, જે આપણે હમણાં આગળ કેલ્ક્યુલેટ કર્યો. હવે એક વખત આરમાં આ વેલ્યુ પહેલાં માઇનસ કરવાની, ફર્સ્ટ હંમેશા માઇનસ કરશું, સેકન્ડ ટાઈમ શું કરશું પ્લસ, એટલે આપણે બે આન્સર મળશે. 0.76 પ્લસ તમે સોરી માઇનસ તમે 0.063 કરો એટલે 0.697 આન્સર મળશે. પછી લખવાનું 2 અને 0.76માં તમે પ્લસ કરો એટલે તમને આન્સર મળશે 0.793. આનો મતલબ અહીં 0.697થી લઈને 0.793 એની લિમિટ થઈ કે એની વચ્ચે તમારા આન્સર આવી શકે છે. બરાબર, તો તમારે જો ક્વેશ્ચનની અંદર એવું પૂછ્યું હોય કે ભાઈ લિમિટ્સ ફાઇન કરવાની છે તો આ ફોર્મ્યુલા મૂકીને તમે લિમિટ્સ ફાઇન કરી શકો છો. હજી આના રિલેટેડ એક ક્વેશ્ચન લઈએ, 61 નંબરનો ક્વેશ્ચન કે જેની અંદર વેરાયટીઝ ફેરવી શકાય. જેમ કે આમાં એન આપેલા છે 9, 61 નંબરનો ક્વેશ્ચન એન ઇઝ ઇક્વલ ટુ 9 આપેલા છે. પીઈ પ્રોબેબલ એરર 0.009 આપેલા છે. આર ઇઝ ઇક્વલ ટુ ક્વેશ્ચન માર્ક છે. આનો મતલબ કે આમાં આપણે આર ફાઇન્ડ આઉટ કરવાના છે. બરાબર, તો આર આપણે ફાઇન્ડ આઉટ કરશું. આ ક્વેશ્ચનમાં આર ફાઇન્ડ કરવાના પૂછ્યા છે. મે બી એવું પણ બની શકે કે આર આપ્યા હોય, પીઈ એટલે પ્રોબેબલ એરર આપી હોય અને એન પણ ફાઇન્ડ કરવાના પૂછી શકે. તો ફર્સ્ટ આપણે પ્રોબેબલ એરરની ફોર્મ્યુલા લખશું. બરાબર, પ્રોબેબલ એરરની ફોર્મ્યુલા લખાઈ જાય પછી તમે જે આન્સર તમારી પાસે અવેલેબલ છે એ તમારે મૂકવાના. જેમ કે આમાં આપણી પાસે પ્રોબેબલ એરરનો આન્સર છે 0.009, તો એ આપણે પુટઅપ કરશું. ફોર્મ્યુલામાં 0.6745 એમનેમ રહેશે, એમનેમ લખશું. ધેન 1 - r² સ્ટેપ એમનેમ રહેશે બીકોઝ આર મિસિંગ છે. અપોન અંડર રૂટમાં એન ઇઝ ઇક્વલ ટુ કેટલા મૂકશું? 9. હવે 9નું અંડર રૂટ આપણે મેળવી લઈએ એના પછીના સ્ટેપમાં તો બાકી બધું સેમ રહેશે. 0.009 ઇઝ ઇક્વલ ટુ 0.6745 ઇન્ટુ બ્રેકેટ 1 - r² અપોન અંડર રૂટ 9નો આન્સર આવશે 3. તો અહીંયા તમે 3 લખી લેજો. હવે 3 ડિવિઝનના રિલેશનમાં છે, ભાગાકારમાં, એટલે સામે તમે મોકલો તો શું થાય? મલ્ટીપ્લાય, મલ્ટીપ્લિકેશન. તો 3 છે એ સામે 0.009ને મલ્ટીપ્લાય કરશે તો આન્સર તમને મળશે 0.027
इज इक्वल टू एज इट इज रहेशे में कोई चेंज थे नहीं 0.6745 इंटू ब्रेकेट 1 - r² आ थी जाए पची तमारे स्टेप छूटू पड़वानू छे 0.6745 छे ये बेने मल्टीप्लाय करशे ब्रेकेट में बराबर बन्ने ने ज्यारे मल्टीप्लाय करे त्यारे 0.6745 इंटू 1 करो एटले 0.6745 वधे अने माइनस 0.6745 इंटू आर स्क्वेर करो एटले 0.6745 आर स्क्वेर वधे जे तमे पछी अपोजिट साइड जवा दियो एटले अपोजिट साइड जवा देशो एटले अहींया लखाय प्लस 0.6745 होल आर स्क्वेर इज इक्वल टू 0.6745 અને આ બાજુ જે 0.27 હતા બરાબર એ પ્લસ હતા એ આ સાઈડ આવે તો શું થઈ જાય માઇનસ એટલે અહીંયા થઈ જશે માઇનસ બરાબર આ પ્રમાણે તમારે સ્ટેપ મૂકવાનું થશે ઓકે આફ્ટર ધેટ એના પછીનું સ્ટેપ આ લખાઈ જાય એટલે 0.6745 આર સ્ક્વેર એમનેમ રહેશે સામે તમારે આ બેનું સબટ્રેક્શન કરવાનું થશે સબટ્રેક્શન કરો એટલે આન્સર આવશે 0.6475 સબટ્રેક્શન થઈ જાય પછી તમે અહીંયા 0.6745 મલ્ટિપ્લિકેશનમાં છે સામે જવા દો તો શેમાં જશે ડિવિઝનમાં એટલે તમારું આ સ્ટેપ આવશે આર સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 0.6475 અપોન 0.6745 અને ડિવિઝન કરો એટલે આર સ્ક્વેરનો આન્સર આવશે 0.95 આપણે આરનો આન્સર ફાઇન્ડ કરવાનો છે એટલે સ્ક્વેર હોય સામે તમે સ્ક્વેરને મોકલો એટલે અંડરરૂટ થાય તો આરનો આન્સર આવશે 0.97 હવે આ આપણો આન્સર 0.97 છે એ સાચો છે બીકોઝ આરનો આન્સર ઓલવેઝ લાઇઝ બિટવીન -1 to +1 એટલે આ એક ખાસ જોઈ લેવાનું કે આરનો આન્સર આપણો રાઇટ છે ઓકે તો આ મેથડ નંબર 3ના ક્વેશ્ચન થયા 59 to 63 ઓકે નાવ નેક્સ્ટ એન્ડ લાસ્ટ મેથડ મેથડ નંબર 4 શોર્ટ સમની આજની છેલ્લી મેથડ 52 નંબરનો ક્વેશ્ચન આપણે લેશું 52 to 54 ક્વેશ્ચન આ રિલેટેડ છે 52 to 54 ત્રણ ક્વેશ્ચન 52 નંબરના ક્વેશ્ચનમાં તમને ડિફરન્સ આપેલા છે રેન્કના ડિફરન્સ અહીંયા મેં ક્વેશ્ચન નથી લખેલો સીધો ડાયરેક્ટ આન્સર છે પણ તમે જોશો પીડીએફ ફાઇલમાં તો 52માં તમને ડિફરન્સ આપેલા છે જ્યારે તમને ડિફરન્સ આપેલા જ હોય ડાયરેક્ટ તો તમારે ટુ કોલમ પ્રિપેર કરવાના થાય રેન્ક કોરિલેશન મેથડનો સમ છે જ્યારે ડિફરન્સ આપેલા હોય ત્યારે ક્વેશ્ચન રેન્ક કોરિલેશનનો બનશે તો તમારે પહેલું કોલમ બનાવવાનું થશે ડી નામનું કોલમ અહીંયા પ્રિપેર કરશું આપણે બરાબર આ ડી નામનું કોલમ છે અહીંયા સિગ્મા નહીં લખાય બરાબર ખાલી ડી જ આપણે લખશું -3 -2 0 2 1 2 -2 -1 3 અને 0 આટલું આપણને ક્વેશ્ચનમાં આપેલું જ છે તો ડી નામનું કોલમ પહેલાં પ્રિપેર કરશું અને ચેક કરશું કે સિગ્મા ડીનો ટોટલ કેટલો થઈ જવો જોઈએ 0 તો તમે આનો ટોટલ ચેક કરો તમારો આન્સર થઈ જશે 0 સિગ્મા ડીનો આન્સર 0 થઈ જાય બરાબર પછી તમારે એનો સ્ક્વેર કરવાનો છે જે ઓલરેડી તમે મેથડ નંબર રેન્ક કોરિલેશનની જે ફર્સ્ટ મેથડ હતી એમાં કેલ્ક્યુલેશન કરેલું છે મેથડ નંબર 5માં તો -3 નો સ્ક્વેર 9 વન થિંગ ઇઝ રિમેમ્બર માઇનસનો સ્ક્વેર ઓલવેઝ કેવો આવે પોઝિટિવ -2 નો સ્ક્વેર 4 0 નો સ્ક્વેર 0 2 નો સ્ક્વેર 4 1 નો સ્ક્વેર 1 2 નો સ્ક્વેર 4 -2 નો સ્ક્વેર +4 -1 નો સ્ક્વેર 1 3 નો સ્ક્વેર 9 એન્ડ 0 નો સ્ક્વેર 0 અને ધેન આફ્ટર સિગ્મા ડી સ્ક્વેર આપણે ફાઇન્ડ આઉટ કરવાના સિગ્મા ડી સ્ક્વેર એટલે કે ટોટલ ઓફ સિગ્મા ડી સ્ક્વેર એટલે કે ડી સ્ક્વેરનો ટોટલ કરવાનો જે આન્સર આવે છે 36 ઓકે આફ્ટર ધેટ પછી તમારે ફોર્મ્યુલા એપ્લાય કરવાની થશે અહીંયા એન ઇઝ ઇક્વલ ટુ 10 છે બીકોઝ 10 ઓબ્ઝર્વેશન આપણને આપેલા છે આપણી જે ફોર્મ્યુલા હતી આર ઇઝ ઇક્વલ ટુ 1 - 6σd² અપોન એન ઇન્ટુ બ્રેકેટ એન સ્ક્વેર -1 આ ફોર્મ્યુલા આપણે એપ્લાય કરશું આ ફોર્મ્યુલા એપ્લાય કર્યા પછી
तमारे फॉर्म्यूला में वेल्यू एप्लाय करवानी जेमा वन ना वन रहेशे माइनस ना माइनस सिक्स ना सिक्स सिग्मा डी स्क्वेर नी जगह आवशे 36 अपॉन एन नी जगह आवशे 10 अने 10 नो स्क्वेर एटले के 100 माइनस वन। नेक्स्ट स्टेप वन माइनस सिक्स इंटू 36 करो एटले 216 आंसर आवशे अपॉन में 100 माइनस वन एटले 99। नेक्स्ट स्टेप 1 माइनस 216 एज इट इज रहेशे अपॉन में 99 इंटू 10 करो आंसर आवशे 990। देन आफ्टर डिविजन करो सो 1 माइनस 0.21 डिविजन थू और 1 माथी माइनस करो एटले फाइनल आंसर मळशे 0.79। आ आंसर राइट छे बिकॉज माइनस वन थी प्लस वन नी वच्चे आपणो आंसर आवी जशे। इट इज अ वेरी ईजी मेथड। अहीं तमारी टोटल 4 मेथड शॉर्ट समनी मैं तमने एक्सप्लेन कही दी। अगेन आई रिपीट जस्ट यू राइट द क्वेश्चन नंबर फॉर कैलक्युलेशन फॉर द फ्रॉम द पीडीएफ फाइल। फर्स्ट मेथड मैं तमने जे एक्सप्लेन करी एना क्वेश्चन नंबर छे 42 42, એટલે કે ત્રણ ક્વેશ્ચન 40 41 એન્ડ 42। સેકન્ડ મેથડ છે 43 અને 44 નંબરના ક્વેશ્ચનની। થર્ડ મેથડના ક્વેશ્ચન છે 59 થી લઈને 63 અને ફોર્થ મેથડના ક્વેશ્ચન છે 52 થી લઈને 54। આ ફોર મેથડના ક્વેશ્ચન તમારે આજે શોર્ટ સમના કેલ્ક્યુલેટ કરવાના રહેશે। ઓકે, અને આ ઉપરાંત બાયવેરિયેટ મેથડ જે આપણે ઓલરેડી એક વખત એક્સપ્લેન કરેલી છે બાયવેરિયેટ મેથડ, તો બાયવેરિયેટ મેથડના ક્વેશ્ચન મેથડ નંબર 9માં આપેલા છે। 35 થી લઈને 39 સુધીના ક્વેશ્ચન છે, બરાબર। એમાં 36 નંબરનો ક્વેશ્ચન અહીંયા એક આખો એક્સપ્લેન કરેલો જ છે, કદાચ હજી કોઈને પ્રોબ્લેમ થતો હોય મેં આન્સર આપેલા છે, છતાં કોઈને કંઈ ડાઉટ્સ હોય કે ક્વેશ્ચનમાં પ્રોબ્લેમ હોય તો એક વખત ખાસ અહીંયા જો ક્વેશ્ચન ધ્યાનથી એક એક્સપ્લેન કરી આપું। ક્વેશ્ચન નંબર 36 છે, એમાં મેં એક ચેન્જ લીધો છે, ખાસ કરીને એક્સ અને વાયને ઇન્ટરચેન્જ કર્યા છે, કારણ કે ઘણાના મનમાં એક્સ અને વાયના ક્વેશ્ચનના રિલેટેડ ડાઉટ્સ હતા, મને એક બે સ્ટુડન્ટ્સના મેસેજ પણ હતા। તો ધ્યાનથી તમે જુઓ તો અહીંયા મેં એક્સ ને વાયમાં ચેન્જ કરી નાખ્યો છે ક્વેશ્ચનમાં। આપણે જ્યાં સુધી એક્સ લખતા હતા અહીંયા વાય લખેલો છે, અને વાય લખતા હતા અહીંયા શું લખેલું છે એક્સ। તો આ કન્ડિશનમાં તમારે શું કરવાનું છે, તો કે વાય એક્સની જગ્યાએ વાય લખ્યો છે તો અહીંયા જે ઇન્ફોર્મેશન છે એ વાયના રિલેટેડ મૂકવાની, એટલે તમારે આ લખવાનું એફ વી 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 એફ વી વી સ્ક્વેર એફ વી અને એફ યુ વી, અને એક્સ નીચે લખેલો છે વાયની જગ્યાએ આપણે જ્યાં વાય લખતા હતા અહીંયા એક્સ લખેલો છે, તો એક્સની બધી ઇન્ફોર્મેશન અહીંયા આવશે। ઇટ મીન્સ સાઇડ ચેન્જ થઈ ગઈ, ધ્યાનથી જુઓ એક્સ આપણે અત્યાર સુધી અહીં નીચે લખતા હતા એની બદલે અહીંયા ઉપર વયો ગયો, અને વાય અહીંયા લખતા હતા એની બદલે અહીંયા અહીંયા આવી જશે। તો આટલું તમારે ચેન્જ કરવાનું થશે, ભૂલા વગર એ ચેન્જ કરી નાખવાનું, કારણ કે આ તમારું એક્સ વાયના ચેન્જના કારણે છે। ફર્સ્ટ કરીએ છીએ એમ જ કરવાનું છે, બંને સાઈડ 1 1 બોક્સ લેફ્ટ કરી દેવાનું, પછી વાયનો ડેટા લખી નાખવાનો 15 ટુ 25 25 ટુ 35। આ ક્વેશ્ચન આપણી પીડીએફ ફાઇલમાં છે જ, પછી એક્સમાં લખી નાખવાનું 0 ટુ 20 20 ટુ 40 40 ટુ 60 એઝ ઇટ ઇઝ। મિડ વેલ્યુ તમને આવડે જ છે, લોઅર લિમિટ અને અપર લિમિટનો ટોટલ કરી ડિવાઈડ બાય 2 કરીએ એટલે મળી જાય। પછી એક બોક્સ બનાવી લેવાનું, આ મુજબનું એક બોક્સ બનશે તમારે, અને બોક્સની અંદર તમારો જે ડેટા છે ફ્રિકવન્સી એ તમારે એડજસ્ટ કરવાની છે ખાસ બોક્સ મહિના, પછી કોલમનો ટોટલ કરવાને આમાં એફ વી કહેવાશે, રોનો ટોટલ કરવાને એફ યુ કહેવાશે। અહીંયા ડિફરન્સ સેમ છે 20 30 40 15 60, મિડ વેલ્યુમાં ડિફરન્સ સેમ હોય તો આપણે શોર્ટકટ મેથડ એપ્લાય કરશું 0 1 2 3 4। અહીંયા
एक्स नी अंदर पण डिफरन्स सेम छे तो अहीं यू में पण आपणे शॉर्टकट मेथड एप्लाय करशुं 0 1 2 3 4 देन आफ्टर एफ वी इंटू वी करो एटले वी एफ वी मळे अहीं यू इंटू एफ यू करो एटले यू एफ यू मळी जाय पछी वी स्क्वेर एफ वी तमने ख्याल ज छे के वी इंटू वी एफ वी करवाना आ बाजू यू इंटू यू एफ यू करवाना अने लास्ट कॉलम एफ यू वी जे खास तमारे केरफुली कैलक्युलेट करवानुं एक वेल्यू लेवानी छे वी एक वेल्यू लेवानी छे यू अने फ्रीक्वंसी जे वच्चेनी छे ए आपणे લઈએ એટલે આપણે એફ યુ વી મળી જાય એફ યુ વી મળી જાય ટોટલ થઈ જાય ધેન આફ્ટર આપણે ફોર્મ્યુલા મૂકીએ છીએ ફોર્મ્યુલાની અંદર 6 સ્ટેપમાં તમારો આન્સર આવી જાય છે ફોર્મ્યુલા છે એન સિગ્મા એફ યુ વી માઇનસ સિગ્મા યુ એફ યુ સેકન્ડ બ્રેકેટમાં સિગ્મા વી એફ વી અપોન અંડરરૂટમાં એન સિગ્મા યુ સ્ક્વેર એફ યુ માઇનસ સિગ્મા યુ એફ યુ હોલ સ્ક્વેર સેકન્ડ અંડર રૂટમાં એન સિગ્મા વી સ્ક્વેર એફ વી માઇનસ સિગ્મા વી એફ વી હોલ સ્ક્વેર વેલ્યુ બધી જોઈ જોઈને પુટઅપ કરો ખાસ કરીને એન 128 એફ યુ વી 353 યુ એફ યુ 218 વી એફ વી 278 ધેન અપોન અંડર રૂટમાં એન 128 યુ સ્ક્વેર એફ યુ એટલે 552 આવે છે યુ એફ યુ એટલે 218નો હોલ સ્ક્વેર કરવાનો થશે અને એન એટલે 128 સિગ્મા વી સ્ક્વેર એફ યુ એટલે 818 અને માઇનસ સિગ્મા વી એફ યુ એટલે 278નો હોલ સ્ક્વેર એના પછીનું સ્ટેપ આવશે તમારું ત્રણેય જગ્યાએ મલ્ટિપ્લિકેશન થશે 128 ઇન્ટુ 353 પછી 218 ઇન્ટુ 278 એ જ રીતના નીચે પણ મલ્ટિપ્લિકેશન કરો એટલે તમારું થર્ડ સ્ટેપ થઈ જાય ફોર્થ સ્ટેપ સબટ્રેક્શન આવશે ઉપર આન્સર આવશે 15420 માઇનસમાં આન્સર આવશે અપોનમાં 213132 અને સેકન્ડ અંડર રૂટમાં 27420 કેલ્ક્યુલેટરમાં કરતા જશો એટલે ઇઝીલી થઈ જશે પછી મલ્ટીપ્લાય કરીને અંડરરૂટ કરો અને ધેન આફ્ટર ડિવાઈડ કરો એટલે ફાઇનલ આન્સર આરનો મળે છે -0.61 આન્સર આવે છે જે રાઈટ છે કારણ કે આન્સર -1 થી +1ની બિટવીનમાં આપણે મળે છે તો આ મેથડ નંબર આપણી પીડીએફ ફાઇલમાં 9 નંબરની છે બરાબર જેના ક્વેશ્ચન છે 35 થી 39 જે તમારે કેલ્ક્યુલેટ કરવાના છે તો બુઈલા વગર આ મેથડના સમ છે એ કેલ્ક્યુલેટ કરી લેજો બરાબર આ સિવાય આજે જે 4 મેથડના શોર્ટ સમ્સ કરાવ્યા એની પ્રેક્ટિસ કરી લ્યો એમાં કંઈ ડાઉટ્સ હોય તો આપણે તમે મને પૂછી શકો છો બરાબર હું એને આન્સર તમને મોકલાવી આપીશ થેન્ક યુ